બાપુ સમજવા જેવા શબ્દો છે. એક કૂવામાં એક દેડકો રહેતો હતો અને દેડકાએ કૂવાને પોતાની દુનિયા માની લીધી હતી. દેડકાને એમ કે આ દુનિયામાં કૂવાથી મોટું કંઈ છે જ નહીં. એક દિવસ એ કૂવામાં એક માછલી આવી અને માછલીને જોઈ દેડકાએ માછલીને પૂછ્યું કે બહેન તું કોણ છે? એટલે માછલીએ કહ્યું કે હું માછલી છું, હું દરિયામાંથી આવી છું. એટલે દેડકાએ ફરી પૂછ્યું કે દરિયો એટલે શું, એ કેવો હોય? એટલે માછલીએ કહ્યું કે દરિયો એક વિશાળ પાણીનો ભંડાર હોય છે, એમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. એટલે દેડકાએ એક ઊંચી છલાંગ લગાવી અને ડૂબકી મારી અને માછલીને કહ્યું કે શું દરિયામાં આટલું પાણી હોય? એટલે માછલીએ કહ્યું કે ના, એના કરતાં પણ વધારે. એટલે દેડકાએ ફરી ઊંચી છલાંગ મારી અને ફરી ઊંડી ડૂબકી લગાવી અને માછલીને કહ્યું કે શું દરિયામાં આટલું પાણી હોય? એટલે માછલીએ કહ્યું કે એના કરતાં પણ વધારે. એટલે દેડકાએ કહ્યું કે આ કૂવા કરતાં પણ વધારે. એટલે માછલીએ કહ્યું કે આવા તો લાખો કરોડો કૂવાઓ એ દરિયામાં સમાઈ જાય એટલું પાણી હોય છે. એટલે દેડકાએ કહ્યું કે ખોટી વાત હું ન માનું, તું સાચું નથી બોલતી, તું ખોટું બોલે છે. માછલીએ દેડકાને કહ્યું, દેડકા ભાઈ તમે એક વખત મારી સાથે આવીને જુઓ તો ખરા, જો ખોટું હોય તો ફરી પાછા તમે કૂવામાં આવતા રહેજો. માછલીએ દેડકાને ઘણું સમજાવ્યું, અંતે દેડકો માની ગયો. માછલીએ દેડકાને પોતાની પીઠ ઉપર બેસાડ્યો અને દરિયામાં લઈ આવી અને દરિયાનું પાણી જોઈ દેડકો અચંબિત પામી ગયો, રાજીના રેડ થઈ ગયો અને માછલીને કહેવા લાગ્યો કે આટલું બધું પાણી દરિયામાં હોય છે, આમાં તો કરોડો કૂવા સમાઈ જાય એટલું પાણી છે. હવે તો હું આ દરિયામાં મોટી મોટી છલાંગો મારી શકીશ. સારું થયું માછલી તું મને આ દરિયામાં લઈ આવી, નહીતર મારી જિંદગી તો એ નાનકડા કૂવામાં પૂરી થઈ જાત. બાપુ આપણી ગુજરાતી ભાષામાં કહેવત છે કે સાહસ ત્યાં સફળતા, સાહસ ત્યાં સિદ્ધિ. આ દુનિયામાં આ દેડકા જેવા ઘણા લોકો હોય છે જેના વિચારો જ્યાંથી શરૂ થાય છે ત્યાં જ પૂરા થઈ જાય છે. એ પોતાના ધંધા રોજગારમાં કે નોકરીમાં સાહસ નથી કરતા, જેને કારણે એ સફળ થતા થતા અટકી જાય છે, આગળ વધતા વધતા અટકી જાય છે. પણ જે માણસ સાહસ કરે છે એને 100% સિદ્ધિ પ્રાપ્ત થાય છે, એને 100% સફળતા મળે છે. એટલે જિંદગીની અંદર ક્યારેય પણ જો આવો મોકો મળે ને તો એ મોકાને ઝડપી લેજો, એ તકને ઝડપી લેજો. તમને સફળ બનતા કોઈ રોકી નહીં શકે. સફળતા તમારા કદમોમાં હશે. રાકેશ ગીરીના આ શબ્દો સમજાઈને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.